વિજ્ઞાનનો લેક્ચર આજે આપણે છેલ્લે ચેતાતંત્ર એની નામ નિર્દેશનવાળી આકૃતિ અને એના કાર્યો જોયા હતા, બરોબર છે. ચેપ્ટર નંબર બાયોલોજીનું બીજું ચેપ્ટર ચાલુ કર્યું હતું આપણે. હવે પરાવર્તી ક્રિયાનો અર્થ શું છે, કોને પરાવર્તી ક્રિયા કહેવાય, ઉદાહરણ આપો. બહુ ઇઝી પ્રશ્ન છે, મોસ્ટ આઈએમપી પ્રશ્ન આખા ચેપ્ટરનો આ. ચલો, પરાવર્તી ક્રિયા કોને કહેવાશે? મગજના ઐચ્છિક કેન્દ્રોની જાણ બહાર. હવે મગજની અંદર કેટલાક ઐચ્છિક કેન્દ્ર, ઐચ્છિક એટલે ઈચ્છા પ્રમાણેની ક્રિયા થતી હોય ને એવા કેન્દ્ર. મારો હાથ અહીંયા છે, મારે આ આંગળી હલાવવી છે, મારી ઈચ્છા અનુસાર હલાવી છે, આમથી આમ લાવી છે, મેં લાવી, પાછી આમ લઈ ગયો, તો આ ઐચ્છિક ક્રિયા થઈ. મગજના ઐચ્છિક કેન્દ્રોની જાણ બહાર બાહ્ય ઉત્તેજના સામે દર્શાવાતા, બાહ્ય ઉત્તેજના સામે દર્શાવાતા અનૈચ્છિક અને ઝડપી પ્રતિચારને. કોઈક બાહ્ય ઉત્તેજના એવી આવી, ધારો કે મારો હાથ આમ પડ્યો તો મને ખબર નથી, હું ક્યાંક આડે વડે જોઈ રહ્યો હતો અને કોઈકે અચાનક અહીંયા મને આમ પિન મારી આ આંગળી ઉપર, તો શું હું વિચારવા રહીશ? કોઈક પિન મારશે ત્યારે અચાનક જ હાથ આમ ખેંચાઈ જશે. અનૈચ્છિક, ઈચ્છા વગર અને ઝડપી પ્રતિચારને કઈ ક્રિયા કહે છે? પરાવર્તી ક્રિયા કહે છે. ફરીથી એક વખત, મગજના ઐચ્છિક કેન્દ્રોની જાણ બહાર બાહ્ય ઉત્તેજના સામે દર્શાવાતા, બાહ્ય ઉત્તેજના સામે દર્શાવાતા અનૈચ્છિક અને ઝડપી પ્રતિચારને શું કહે છે? પરાવર્તી ક્રિયા કહે છે. ફાઇનલ પરાવર્તી ક્રિયા કોને કહેવાશે ખબર પડી છે? મગજના ઐચ્છિક કેન્દ્રોની જાણ બહાર બાહ્ય ઉત્તેજના સામે દર્શાવાતા અનૈચ્છિક અને ઝડપી પ્રતિચારને આપણે શું કહીશું? પરાવર્તી ક્રિયા. તો પરાવર્તી ક્રિયાના ઉદાહરણ શું છે? અજાણતા પિન ભોંકાતા હાથ ઝડપથી પાછો ખેંચવો, હાથને આપણે લઈ લઈએ. અજાણતા ગરમ વસ્તુને હાથ અડકતા દૂર લેવો. કોઈક ગરમ વસ્તુને આમ હાથ અડકે તો શું મગજ વિચારે કે હાથ દૂર લેવો ન લેવો? અચાનક જ ખેંચાઈ જાય. ઉધરસ, બગાસું, છીંક ખાવી, કોઈ વસ્તુ વિચારવા રહેતું નથી. ઉરોદર પટલનું હલનચલન થવું, તીવ્ર પ્રકાશમાં આંખની કીકી નાની થવી, આંખના પલકારા થવા, પસંદગીના ખોરાકને જોતા મોંમાં પાણી વળવું. આ વગેરે કેવી ક્રિયાઓ છે? પરાવર્તી ક્રિયાઓ, જેની અંદર મગજ વિચારે. તો ખરેખર શું થાય ખબર છે? અહીંયા ધારો કે મારી આ આંગળી છે, એને મારે આ સ્નાયુ કહેવાય, એને જો મારે આમ હલાવવો છે તો અહીંયાથી પહેલાં તો કેટલીક ચેતાઓ દ્વારા મગજને સંદેશો પહોંચે કે મારે આ આંગળીને હલાવી છે. મગજની અંદર કેટલાક ઐચ્છિક કેન્દ્રો હોય જે આની આપણને પરવાનગી આપે કે આ હલાવો, અને એ માહિતી આને મળે અને આમ હલે. હવે તમને એમ લાગે છે આટલું ઝડપી કેટલું થતું હશે મગજ આપણા શરીરની અંદર? તો થાય છે, બરોબર છે. પણ આનાથી પણ ઝડપી કેટલીક વાર પ્રતિચાર આપવો પડે કે જેમ કે પિન ભોંકાય સીધો હાથ ખેંચી લેવાનો, ગરમ વસ્તુને હાથ અડક્યો ખેંચી લેવાનો. તો આ બધી કેવી ક્રિયાઓ છે? પરાવર્તી ક્રિયા. મોસ્ટ આઈએમપી પ્રશ્ન આટલો. પરાવર્તી ક્રિયા એટલે શું? તેના ઉદાહરણ આપો. ચલો આગળ. આપણે પરાવર્તી ક્રિયાની સરખામણીમાં વિચારવાની ક્રિયામાં ધીમો પ્રતિચાર શા માટે આપીએ છીએ? સમજાવો. પરાવર્તી ક્રિયાની સરખામણીમાં વિચારવાની જે ક્રિયા થતી હોય એમાં આપણે ધીમો પ્રતિચાર શા માટે આપીએ છીએ? સમજાવવાનું છે. વિચાર કરવો તે એક જટિલ ક્રિયા છે. હવે આપણે કોઈ પણ ક્રિયા કરીએ ને આપણા શરીરમાં એટલે એમાં વિચારવાની ક્રિયા તો થતી જ હોય. વિચાર કરવો તે એક જટિલ ક્રિયા છે. તેમાં ઘણા બધા ચેતાકોષોના ઉર્મિ વેગની, ઘણા બધા ચેતાકોષોના ઉર્મિ વેગની જટિલ પારસ્પરિક ક્રિયાઓ સંકળાયેલી હોય છે. તેની અંદર વિચાર કરવા માટેના કેન્દ્રો અગ્ર મગજમાં આવેલા છે. વિચાર કરવા માટેના કેન્દ્રો ક્યાં આવેલા છે? આપણા શરીરના અગ્ર મગજમાં. તે શરીરના વિવિધ ભાગોમાંથી ચેતા દ્વારા માહિતી મેળવે છે. તે શું કરશે? શરીરના વિવિધ ભાગોમાંથી ચેતા દ્વારા માહિતી મેળવશે. વિચાર કેન્દ્રોમાં આ માહિતીનું અર્થઘટન થાય છે. જે વિચારના કેન્દ્રો હોય ત્યાં આગળ આ માહિતીનું શું થાય? અર્થઘટન થાય અને સૂચના તૈયાર કરવામાં આવે છે. મગજમાંથી આ સૂચના ચેતા દ્વારા પ્રતિકારક અંગ તરફ વહન પામે છે. હું ફરીથી સમજાવું. ધારો કે મારે આ આંગળીને આમથી આમ હલાવવી છે, અથવા આ હાથ આમ છે એમાંથી મારે મુઠ્ઠી વાળવી છે, એટલે બધી આંગળીને હલાવવી છે. તો એ બધા જ આંગળીના જે ચેતાકોષો હોય એ ઉર્મિ વેગ પસાર કરે. એ જે વિચારના કેન્દ્રો ક્યાં આવેલા હોય? અગ્ર મગજમાં. તે શરીરના વિવિધ ભાગોની આ જે ચેતાઓ થઈ એમાંથી આ માહિતી મેળવે. વિચાર કેન્દ્રોની અંદર આ માહિતીનું શું થાય? અર્થઘટન થાય. અર્થઘટન થવું એટલે એને નક્કી કરવું કે મારે શું કરવાનું હતું, કેવા પ્રકારની ક્રિયા કરવાની હતી, અને એના માટેની સૂચના તૈયાર કરવામાં આવે. એના માટેની સૂચના તૈયાર કરવામાં આવે.
મગજમાંથી આ સૂચના ચેતા દ્વારા આ પ્રતિકારક અંગ એટલે હાથને મળે. આમ પ્રતિચાર દર્શાવવા માટે તે વધારે સમય લે છે. પ્રતિચાર દર્શાવવા માટે તે કેવો સમય લે? વધારે સમય લીધો. સામે પરાવર્તી ક્રિયામાં શું હોય? પરાવર્તી ક્રિયામાં સામાન્ય રીતે સૂચના કરોડરજ્જુ દ્વારા આપવામાં આવે છે. સામાન્ય રીતે સૂચના કોણ આપી દે? કરોડરજ્જુ પરાવર્તી ક્રિયાની અંદર. તેથી અંગથી મગજ તરફ અને મગજથી પાછા અંગ તરફ, અંગથી મગજ તરફ અને મગજથી પાછા અંગ તરફ જવાનો જે ઉર્મિ વેગ વહનનો સમય હોય એ બચી જાય છે. વિચારવાની ક્રિયામાં શું થાય? આપણા અંગ એ મગજને સંદેશો મોકલે, સંદેશો એ માહિતીનું અર્થઘટન કરે અને એને અનુરૂપ પાછો સંદેશો આપણા હાથને મોકલે, આપણા શરીરના અંગને મોકલે. જ્યારે પરાવર્તી ક્રિયામાં તો શું થાય? બધા સંદેશા કોણ આપી દે? કરોડરજ્જુ જ આપી દે. એટલે ઉર્મિ વેગ વહનનો સમય બચી જાય. તેથી વિચારવાની ક્રિયામાં આપણે ધીમો પ્રતિચાર આપીએ છીએ. એટલે વિચારવાની ક્રિયામાં ધીમો પ્રતિચાર આપવાનું કારણ એક જ થયું કે ઉર્મિ વેગ છે કે આપણા અંગથી મગજ સુધી પહોંચે, મગજથી પાછા અંગ સુધી આવે. જ્યારે આની અંદર કરોડરજ્જુ જ આ બધું કાર્ય કરી લે છે. ફાઇનલ ખબર પડશે. ચલો હવે એ જ વસ્તુને ઉદાહરણ દ્વારા સમજાવવાની છે. પરાવર્તી કમાન સમજાવો. પરાવર્તી કમાન એટલે પરાવર્તી ક્રિયા જ્યાં થતી હોય ને એ અંગ વિશેની માહિતી. કરોડરજ્જુની પરાવર્તી ક્રિયા સમજાવો કે કરોડરજ્જુ કઈ રીતના કાર્ય કરે છે. એ જ પ્રશ્ન બીજી રીતે પૂછાય. ગરમ વસ્તુનો સ્પર્શ થતા, ગરમ વસ્તુનો સ્પર્શ થતા કેવી રીતે પ્રતિવર્ત સ્વરૂપે એટલે કે પ્રતિચાર રૂપે હાથ ખસેડી લેવાય છે તે સમજાવો. કે ગરમ વસ્તુનો આપણે સ્પર્શ થાય ત્યારે આપણે હાથ એમને જ ખેંચી લઈએ છીએ એ આપણે સમજાવવાનું છે. ચલો કઈ રીતના? પરાવર્તી ક્રિયાનો માર્ગ. પરાવર્તી ક્રિયાનો માર્ગ શું છે? ટોટલ પરાવર્તી ક્રિયા કઈ રીતના થાય? પરાવર્તી ક્રિયાનો માર્ગ જેમાં સંવેદનાગ્રાહી અંગ, મારા આ આંગળી ગરમ વસ્તુને અડકી એટલે અહીંયા પરાવર્તી ક્રિયા થવાની છે. તો આ શું થયું? સંવેદનાગ્રાહી અંગ, સંવેદી ચેતાકોષ, સંવેદી ચેતાકોષ, સંવેદી કેન્દ્ર, સંવેદી કેન્દ્ર, ચાલક કેન્દ્ર, પછી ચાલક ચેતાકોષ. પહેલા સંવેદી ચેતાકોષ, સંવેદી કેન્દ્ર, ચાલક કેન્દ્ર, ચાલક ચેતાકોષ અને પ્રતિચારક અંગ. પહેલું સંવેદનાગ્રાહી અંગ અને પછી પ્રતિચારક અંગ નું જોડાણ થાય છે. પરાવર્તી ક્રિયાનો માર્ગ. પરાવર્તી ક્રિયાનો માર્ગ જેની અંદર કોનું કોનું જોડાણ થાય? તો કે પહેલા નંબરમાં સંવેદનાગ્રાહી અંગ. ધારો કે અહીંયા આગળ કોઈક સંવેદના માટેનું અંગ આવેલું છે. સંવેદી ચેતાકોષ, સંવેદી કેન્દ્ર, ચાલક કેન્દ્ર, ચાલક ચેતાકોષ અને પ્રતિચારક અંગનું જોડાણ થાય છે. તેને પરાવર્તી કમાન કહે છે. આ બધાને ભેગું થઈને શું કહીશું? પરાવર્તી કમાન. ચલો અહીંયા દર્શાવેલું છે આકૃતિમાં. આ સંવેદનાગ્રાહી અંગ, ગ્રાહી અંગ લખ્યું છે. સંવેદી ચેતાતંતુ, સંવેદી ચેતાતંતુ એટલે સંવેદી ચેતાકોષ એવું લખીએ તોય ચાલે. કરોડરજ્જુ, કરોડરજ્જુની અંદર આ બે વસ્તુ આવેલી છે, સંવેદી કેન્દ્ર અને ચાલક કેન્દ્ર. આ બંને ક્યાં આવેલા છે? કરોડરજ્જુની અંદર. ચાલક ચેતાકોષ અથવા ચાલક ચેતાતંતુ લખીએ તોય ચાલે. પ્રતિચારક અંગ. આ બધું ભેગું થયું એટલે શું બન્યું? આટલી વસ્તુથી પરાવર્તી કમાન બન્યો. હવે શું થાય છે? હવે ઉદાહરણ દ્વારા સમજાવવાનું છે. ધારો કે અજાણતા કોઈ વ્યક્તિનો હાથ ગરમ વસ્તુને અડકે છે. અજાણતા કોઈ વ્યક્તિનો હાથ કોને અડકી ગયો? ગરમ વસ્તુને અડકે છે. તો તે સહેજ પણ વિચાર્યા વગર પોતાનો હાથ તરત જ પાછો ખેંચી લે છે. અહીં ગરમ વસ્તુ એ ઉત્તેજનાનો સ્ત્રોત છે. ગરમ વસ્તુ એ શું થઈ? ઉત્તેજના આપે છે. ઉષ્મા, ગરમ વસ્તુ એટલે એ આપણને ઉત્તેજના આપી. કોને આપી એ ઉત્તેજના? સંવેદનાગ્રાહી અંગને. સંવેદનાગ્રાહી અંગ તરીકે કોણ હોય? હાથ અથવા આંગળીમાં રહેલા ઉષ્માગ્રાહી સંવેદકો. એ કોણ છે? આપણા સંવેદનાગ્રાહી અંગ છે. અત્યારે આ ઉદાહરણની અંદર ફાઇનલ આ ઉત્તેજના હાથમાં સંવેદી ચેતાતંતુને ક્રિયાશીલ કરે છે. આ જે ઉત્તેજના આવી આ અંગને મળી એટલે હાથના જે સંવેદી ચેતાતંતુ હતા એને શું કરશે? ક્રિયાશીલ કરશે અને ઉર્મિ વેગને કરોડરજ્જુ તરફ લઈ જાય છે. અને અહીંયાથી જે ઉર્મિ વેગ ઉત્પન્ન થયો એ ક્યાં જશે? કરોડરજ્જુ તરફ જશે. કરોડરજ્જુમાં સંવેદી કેન્દ્ર, કરોડરજ્જુમાં સંવેદી કેન્દ્ર આ ઉત્તેજના મેળવી ચાલક કેન્દ્રમાં ચોક્કસ સંદેશા વહન કરે છે. કરોડરજ્જુમાં રહેલા સંવેદી કેન્દ્ર આ ઉર્મિ વેગને વહન કરશે, આ ઉત્તેજનાને મેળવશે અને ચાલક કેન્દ્રમાં ચોક્કસ સંદેશાઓનું શું કરશે? વહન કરે છે. આ સંદેશા ચાલક ચેતાતંતુ દ્વારા, અહીંયા જે પણ સંદેશા ઉત્પન્ન થયા એ ચાલક ચેતાતંતુ દ્વારા ચોક્કસ સ્નાયુઓને મળે છે. એટલે કયા? હાથના સ્નાયુઓને મળશે. અહીંયા આગળ આ ઉદાહરણમાં આ સ્નાયુઓ સંકોચાતા હાથ પાછો ખેંચાય છે. સ્નાયુઓ સંકોચાશે અને હાથ શું થશે? પાછો ખેંચાય છે. અહીં હાથના સ્નાયુ પ્રતિચારક અંગ તરીકે કાર્ય કરે છે. આપણું જે ઉદાહરણ છે એમાં હાથના સ્નાયુ શું કરે છે? પ્રતિચારક અંગ તરીકે કાર્ય કરે છે. ફાઇનલ આ આકૃતિને લખવાની છે. પરાવર્તી કમાન કહીએ અથવા આ ઉદાહરણ જે આપ્યું છે એ કીધો હોય
મેઇન વસ્તુ તો આ આકૃતિ છે. આ આકૃતિ દ્વારા શું બનશે? પહેલા તો પરાવર્તી કમાન બનશે, ત્યારબાદ કઈ રીતના આ ઉદાહરણની અંદર હાથ પાછો ખેંચાય તે આપણે સમજાવેલું છે. ફાઇનલ વાંચવાથી જ આવડે એવી થિયરી છે. તમારે પરફેક્ટ આટલું લખવાનું છે આ થિયરીની અંદર. ચલો ત્યારબાદ મનુષ્યના ચેતાતંત્રનું આયોજન જણાવો. આયોજન એટલે મનુષ્યના ચેતાતંત્રના ભાગ કે મનુષ્યનું ચેતાતંત્ર શેનાથી બનેલું છે, મેઇન વસ્તુ તો, અને તેના સામાન્ય કાર્યો જણાવો. મનુષ્યનું ચેતાતંત્ર બે ભાગથી બન્યું, મધ્યસ્થ ચેતાતંત્ર અને પરિઘવર્તી ચેતાતંત્ર. મનુષ્યનું જે ચેતાતંત્ર છે એના બે ભાગ પડે, મધ્યસ્થ ચેતાતંત્ર અને પરિઘવર્તી ચેતાતંત્ર. મધ્યસ્થ ચેતાતંત્રની અંદર કોનો સમાવેશ થાય? તો મગજ અને કરોડરજ્જુ. મગજ અને કરોડરજ્જુ. પરિઘવર્તી ચેતાતંત્રમાં કોનો સમાવેશ થાય? તો મસ્તિષ્ક ચેતાઓ અને કરોડરજ્જુ ચેતાઓ. મસ્તિષ્ક ચેતાઓ અને કરોડરજ્જુ ચેતાઓ, આ બે વસ્તુનો શું થાય? સમાવેશ થાય. ચલો હવે એના સામાન્ય કાર્યો શું છે? મધ્યસ્થ ચેતાતંત્ર બાહ્ય પર્યાવરણ અને શરીરના બધા ભાગોમાંથી સંદેશા મેળવે છે. જે આ મધ્યસ્થ ચેતાતંત્ર છે ને શું કરશે? બાહ્ય પર્યાવરણ અને શરીરના જે બધા ભાગ છે, શરીરના બધા અંગો છે, એમાંથી સંદેશા મેળવે છે અને તેમનું સંકલન કરે છે. જે સંદેશા મેળવે એનું સંકલન કરવું એટલે એને ભેગા કરવા, કે શું માહિતી મળી છે, કેવા પ્રકારની માહિતી મળી છે, એ બધી માહિતીઓનું સંકલન કરે છે. કરોડરજ્જુ પરાવર્તી ક્રિયામાં સંકળાય છે. કરોડરજ્જુ શું થશે? પરાવર્તી ક્રિયાની અંદર સંકળાયેલ હોય છે. મગજ શરીરનું મુખ્ય સંવાદિતતા ધરાવતું કેન્દ્ર છે. મગજ શું છે? મુખ્ય સંવાદિતતા અથવા સંવેદિતતા ધરાવતું કેન્દ્ર છે. મગજ આપણને વિચારવાની અનુમતિ આપે છે અને વિચાર આધારિત ક્રિયા કરવા માટે પ્રેરે છે. મગજ આપણને પહેલા તો વિચારવાની અનુમતિ આપે, તમે વિચારો અને વિચાર આવ્યો એ પ્રમાણે કાર્ય કરવાની આપણને શું આપે? અનુમતિ આપે, ક્રિયા કરવા માટે પ્રેરે. પરિઘવર્તી ચેતાતંત્ર એ મધ્યસ્થ ચેતાતંત્ર અને શરીરના અંગો વચ્ચે જોડાણ રચે છે. આ જે પરિઘવર્તી ચેતાતંત્ર છે એટલે કે મસ્તિષ્ક ચેતાઓ અને કરોડરજ્જુ ચેતાઓ. મસ્તિષ્ક ચેતાઓ શરીરના અંગોથી આ મગજ સુધીની હોય, જોડાણ પામેલી હોય. કરોડરજ્જુ ચેતાઓ શરીરના અંગોથી કરોડરજ્જુ સુધી પામેલી હોય, જોડાણ પામેલી હોય. ટૂંકમાં પરિઘવર્તી ચેતાતંત્ર એ મધ્યસ્થ ચેતાતંત્ર અને શરીરના અંગો વચ્ચે શું કરે છે? જોડાણ રચે છે. ફાઇનલ ખબર પડશે આ થિયરીની અંદર પણ. ચલો ત્યારબાદ મનુષ્યનું મગજ તેના વિવિધ ભાગોના કાર્ય સાથે વર્ણવો, કે મનુષ્યના મગજના પહેલા તો ભાગ કયા છે અને એ દરેક ભાગના કાર્ય જણાવવાના છે. ચલો પ્રશ્ન શું છે? મનુષ્યનું મગજ તેના વિવિધ ભાગોના કાર્ય સાથે વર્ણવો. મનુષ્યના મગજના મુખ્ય કેટલા ભાગ છે? 3 ભાગ. એક અગ્ર મગજ, મધ્ય મગજ અને પશ્વ મગજ. અગ્ર એટલે આગળનો ભાગ, આપણી કપાળથી સેજ ઉપરનો જે ભાગ હોય અગ્ર મગજ કહેવાય. મધ્ય મગજ એટલે વચ્ચેનો ભાગ, અને પશ્વ એટલે પાછળનો ભાગ, જે ગરદનથી ઉપરનો ભાગ હોય તે પશ્વ મગજ કહેવાય. તો અગ્ર મગજ તે મુખ્યત્વે બૃહદ મસ્તિષ્ક ધરાવતો અને વિચારવા માટેનો મુખ્ય ભાગ છે. મુખ્યત્વે બૃહદ મસ્તિષ્ક ધરાવતો અને વિચારવા માટેનો મુખ્ય ભાગ છે. તેમાં વિવિધ સંવેદનાગ્રાહી એકમોમાંથી સંવેદના મેળવવા માટેના વિસ્તારો આવેલા છે. તેની અંદર શું આવેલું છે? અગ્ર મગજની અંદર વિવિધ સંવેદનાગ્રાહી એકમોમાંથી સંવેદના મેળવવા માટેના વિસ્તારો આવેલા છે. અગ્ર મગજમાં શ્રવણ, ઘ્રાણ, દ્રષ્ટિ વગેરે માટે અલગ અલગ વિસ્તારો હોય છે. આપણે હમણાં જ કીધું કે વિવિધ સંવેદનાગ્રાહી વિસ્તારોમાંથી જે સંવેદના મેળવવા માટેના વિભાગો આવેલા છે. કયા કયા સંવેદનાગ્રાહી અંગ? શ્રવણ એટલે સાંભળવું, ઘ્રાણ એટલે સૂંઘવું, દ્રષ્ટિ એટલે જોવું. અગ્ર મગજની અંદર શ્રવણ, ઘ્રાણ, દ્રષ્ટિ વગેરે માટે અલગ અલગ વિસ્તારો હોય છે. આ વિસ્તારોમાં વિવિધ ગ્રાહી એકમોમાંથી એટલે સંવેદનાગ્રાહી એકમોમાંથી પ્રાપ્ત થતી માહિતીઓને તેમજ મગજમાં સંગ્રહાયેલી માહિતીઓને સંકલિત કરી એટલે કે ભેગી કરી તેનું અર્થઘટન કરવામાં આવે છે. અગ્ર મગજમાં શું થાય? આ જે બધા સંવેદનાગ્રાહી અંગો આવ્યા એના માટે અલગ અલગ વિસ્તારો છે. આ બધા જ સંવેદનાગ્રાહી અંગોમાંથી પ્રાપ્ત કરેલી માહિતીઓને તેમજ મગજમાં સંગ્રહાયેલી માહિતીઓને સંકલિત કરી ભેગી કરી તેનું શું કરવામાં આવે છે? અર્થઘટન કરવામાં આવે છે. માહિતીના અર્થઘટન બાદ કેવી રીતે પ્રતિચાર કરવો તે માટેનો નિર્ણય લેવામાં આવે છે. તેમાં ઐચ્છિક સ્નાયુઓના હલનચલનની ક્રિયાનું નિયંત્રણ કરતા તેમજ ભૂખ સંબંધિત કેન્દ્રો પણ આવેલા છે. આપણું જે અગ્ર મગજ છે તેમાં ઐચ્છિક સ્નાયુઓના હલનચલન, ઐચ્છિક એટલે ઈચ્છાવાળા, ઐચ્છિક સ્નાયુઓના હલનચલનની ક્રિયાનું નિયંત્રણ કરતા તેમજ
ભૂખ સંબંધિત કેન્દ્રો પણ આવેલા હોય છે. મધ્ય મગજ તે ચતુષ્કાય મગજનો, આપણું મગજ એ ચતુષ્કાય છે, 4 ખંડનું બનેલું છે. તે ચતુષ્કાય મગજનો મધ્ય ભાગ છે. ચતુષ્કાય મગજનો મધ્ય ભાગ છે. તેમાં દ્રષ્ટિ અને શ્રવણની પરાવર્તી ક્રિયાના કેન્દ્રો આવેલા છે. આપણું જે મધ્ય મગજ છે એમાં દ્રષ્ટિ અને શ્રવણ, જોવું અને સાંભળવું, એની પરાવર્તી ક્રિયાના શું આવેલા છે? કેન્દ્રો આવેલા છે. પશ્વ મગજ, સેતુ, લંબ મજ્જા અને અનુમસ્તિષ્ક એ પશ્વ મગજના ભાગ છે. હવે પશ્વ મગજની અંદર પાછા 3 ઘટકો આવ્યા: સેતુ, લંબ મજ્જા અને અનુમસ્તિષ્ક. એ પશ્વ મગજના ભાગ છે. અનૈચ્છિક ક્રિયાઓ જેવી કે, અનૈચ્છિક એટલે ઈચ્છા વગરની ક્રિયાઓ, જેવી કે રુધિરનું દબાણ, લાળ રસનો સ્ત્રાવ, ઉલટી થવી વગેરે લંબ મજ્જા દ્વારા નિયંત્રિત થાય છે. આ જે બધી ક્રિયાઓ થઈ એ લંબ મજ્જા દ્વારા નિયંત્રિત થશે. અનુમસ્તિષ્ક, હવે જે આ પશ્વ મગજમાં પાછું અનુમસ્તિષ્ક આવ્યો એ શું છે? અનુમસ્તિષ્ક ઐચ્છિક ક્રિયાઓની ચોકસાઈ, આપણી જે ઈચ્છાવાળી જે ક્રિયાઓ હોય એની ચોકસાઈ તેમજ શરીરના સંતુલન માટે જવાબદાર છે. ફાઇનલ ખબર પડશે. બીજી વસ્તુ કહી દઉં, અત્યાર સુધી શું થતું હતું, ચાલુ લેક્ચર હોય એમાં હું એક લાઈન લખતો જાઉં અને બોલતો જાઉં, જેમાં તમારે આ જ લેક્ચર જો જુઓ તો કદાચ 35-40 મિનિટનો થઈ જાય. મેં પહેલાં લખી દીધેલું છે એટલે વાંચવાની અંદર બહુ સમય ઓછો જાય છે. એટલે હવે પછીના બધા જે લેક્ચર આ પ્રમાણેના હશે. હા, સ્વાભાવિક રૂપ આટલું લખતા મારે પોણો કલાક, 45 મિનિટ, 50 મિનિટ થઈ ગઈ. અને પછી મેં આ લેક્ચર લીધો આટલો. ટૂંકમાં હવે પછીના જે વિજ્ઞાનના લેક્ચર હશે ઘણા આવશે જેની અંદર આ રીતનું લખેલું હશે અને તમને હું વાંચી અને સમજાવી દઈશ. બરોબર છે? ઓકે.